હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 21મી માર્ચના તમામ મહત્વના કરંટ અફેર. છેલ્લે આપણે 17 તારીખથી વિડીયો બાકી હતા, તો એમાં 17-18 નો આજના દિવસની અંદર એક વિડીયો આવેલો છે. ત્યારબાદ હમણાં જ એક વિડીયો પબ્લિશ કરેલો હતો. 19 અને 20 તારીખના કરંટ અફેર એમાં કવર કરેલા હતા, અને આ 21 તારીખના કરંટ અફેર, એટલા કરંટ અફેરમાં ગેપ પડેલો હતો. તો આ છેલ્લો વિડીયો છે, અને આની સાથે જ છે જેટલો પણ કરંટ અફેરના વિડીયોની અંદર ગેપ પડેલો હતો, બરાબર, એ બધો જ ગેપ છે મારો અહીંયા કવર થઈ જાય છે. બરાબર, તો બાકી રહે છે આજનો વિડીયો. ઓકે, એ હું આવતીકાલના વિડીયોની સાથે મર્જ કરી અને અપલોડ કરી દઈશ. આવતીકાલે લગભગ સવારે પોસિબલ હશે તો સવારે આવશે, અથવા તો બપોર પછી અથવા તો સાંજે આવશે. બરાબર, તો શરૂ કરશું હવે આજનો વિડીયો. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ સર્ચ કરવાનું સ્ટાર એજ્યુકેશન, એટલે આ પ્રકારે ટેલિગ્રામ ચેનલ મળી જશે. આ ઉપરાંત આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ અવેલેબલ છે. હવે પ્લે સ્ટોરમાં જઈ માત્ર સર્ચ કરવાનું સ્ટાર એજ્યુકેશન બાય હાર્દિક છાટબાર. આ પ્રકારે આપણો ઓફિશિયલ લોગો વાળી એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાં મળી જશે. કોર્સ અવેલેબલ છે તમારી સામે. કરંટ અફેરના કોર્સનો પ્રાઇસ છે એ 199 રૂપિયા છે. બંધારણ માટે પણ 199 રૂપિયા રાખેલા છે. આ ઉપરાંત ગુજરાતી અને કમ્પ્યુટર વિષય માટે અત્યારે 99 રૂપિયા રાખેલા છે. આ કોર્સ અત્યારે રનિંગ છે. બંને વિષયો અત્યારે રનિંગ છે. એક મંથની અંદર છે આ બંને વિષય કમ્પ્લીટ થઈ જશે. અને બાકી તમને જો વિશ્વાસ હોય કે આવનારા 6 મહિનામાં હાર્દિક સર બધું પૂરું કરાવી દેશે, તો 999 રૂપિયામાં તમે બધા જ સબ્જેક્ટ છે પરચેસ કરી શકો છો. આ ઓપ્શન પણ તમને એપ્લિકેશનમાં જોવા મળશે. તો 999 રૂપિયામાં સ્પર્ધાત્મક પરીક્ષાને ઉપયોગી તમામ વિષયો તમને મળી જશે. તો આ ઓફર છે, બરાબર. બધી પ્રાઇસ વેલિડ છે 31 માર્ચ સુધી. 31 માર્ચ પછી છે અહીંયા પ્રાઇસની અંદર થોડું ઘણું ઇન્ક્રીમેન્ટ જોવા મળશે. તો 31 માર્ચ સુધી આ પ્રાઇસ વેલિડ છે. ત્યારબાદ આ પ્રાઇસની અંદર થોડો ઘણો આંશિક વધારો તમને જોવા મળશે. શરૂ કરીએ આજના કરંટ અફેર. 21મી માર્ચના સૌથી પહેલો ક્વેશ્ચન છે, હાલમાં જ આંતરરાષ્ટ્રીય નવરોઝ દિવસ છે, એની ઉજવણી ક્યારે થઈ હતી? બરાબર, આ દિવસ છે આંતરરાષ્ટ્રીય નવરોઝ દિવસ, એ 21મી માર્ચે ઉજવાય છે. પરંતુ દર વર્ષે 21મી માર્ચે ના આવે, તો પારસી લોકોનો તહેવાર છે એ લોકો નક્કી કરે, પણ મોટે ભાગે 21 માર્ચ હોય છે આનો તહેવાર. તો આ વખતે પણ 21 માર્ચ 2022 ના રોજ આંતરરાષ્ટ્રીય નવરોઝ દિવસની ઉજવણી કરવામાં આવી છે. નવરોઝ ઈરાની લોકો તેમજ પારસી લોકોનો તહેવાર છે, બરાબર. અને આ ઈરાની લોકોનું અથવા તો પારસી લોકોનું નવું વર્ષ કહેવાય છે નવરોઝ, બરાબર. અને સંયુક્ત રાષ્ટ્ર દ્વારા છે આ દિવસની ઉજવણી 21 માર્ચે કરવામાં આવે છે. તો આન્સર આવશે 21 માર્ચ. આ દિવસ 21 માર્ચે ઉજવાય છે. સીઆરપીએફ નો રાઇઝિંગ દિવસ, એની ઉજવણી ક્યારે થઈ હતી? સીઆરપીએફ નો રાઇઝિંગ દિવસ એ પણ 19મી માર્ચે ઉજવાયેલો હતો. તો સીઆરપીએફ નો રાઇઝિંગ દિવસ પૂછે તો 19મી માર્ચે. 19મી માર્ચે શું હતું? વર્લ્ડ સ્લીપ ડે પણ હતો, બરાબર. મેં તમને કીધેલું કે સ્લીપ, ઊંઘ તમારા માટે કેટલી જરૂરી છે, એ વિડીયોની અંદર મેં તમને વાત કરેલી હતી. તો 19મી માર્ચે વર્લ્ડ સ્લીપ ડે અને સીઆરપીએફ નો રાઇઝિંગ દિવસ, આ બંને દિવસ ઉજવાય છે. 19 માર્ચ 2022 ના રોજ કેટલામો રાઇઝિંગ દિવસ હતો? તો સીઆરપીએફ નો કેટલામો રાઇઝિંગ દિવસ હતો? 83મો. 83મો રાઇઝિંગ દિવસ હતો સીઆરપીએફ નો. પૂરું નામ પૂછી શકે સીઆરપીએફ નું? સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ આ સીઆરપીએફ નું પૂરું નામ છે. સ્થાપના 27 જૂન 1939 ના રોજ થયેલી હતી. પણ આ દિવસ આપણે 19મી માર્ચે શું કામ ઉજવીએ છીએ, સીઆરપીએફ નો રાઇઝિંગ દિવસ? તો 19મી માર્ચ 1950 આ દિવસે છે સરદાર વલ્લભભાઈ પટેલ, એમણે સીઆરપીએફ ને પ્રેસિડેન્ટ કલર્સ થી સન્માનિત કરેલું હતું, જેની યાદમાં સીઆરપીએફ નો રાઇઝિંગ દિવસ છે, બરાબર, એ આપણે ક્યારે ઉજવીએ છીએ? તો કે 19મી માર્ચે ઉજવીએ છીએ, બરાબર. તો આની પાછળની હિસ્ટ્રી આ છે. બાકી જેટલી પણ ગૃહ મંત્રાલય અંતર્ગત કાર્ય કરતી સિક્યુરિટી ફોર્સ છે, બરાબર, એના પૂરા નામ અને એના અત્યારે ડાયરેક્ટર જનરલ ડીજી કોણ છે એ બધું આપણે યાદ રાખીશું. થોડુંક રિવિઝન કરાવી દઉં અહીંયા, બરાબર, જેથી તમને પરીક્ષામાં થોડું ઘણું કદાચ અહીંથી ક્વેશ્ચન આવી જાય તો તમને તકલીફ ના પડે. તો આસામ રાઇફલ્સ આ ગૃહ મંત્રાલય અંતર્ગત કાર્ય કરે, એના અત્યારે ડીજી છે લેફ્ટનન્ટ જનરલ પ્રદીપ ચંદ્ર નાયર. બોર્ડર સિક્યુરિટી ફોર્સ, જેને આપણે બીએસએફ કહીએ છીએ, એના અત્યારે ડીજી છે રાકેશ અસ્થાના. સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સ સીઆઈએસએફ, એના અત્યારે ડાયરેક્ટર જનરલ છે સિલવર્ધન સિંહ. સીઆરપીએફ હમણાં જ વાત થઈ, એના ડાયરેક્ટર જનરલ કોણ છે? કુલદીપ સિંહ છે. ઇન્ડો તિબેટિયન બોર્ડર પોલીસ ફોર્સ આઈટીબીપી તરીકે ઓળખીએ છીએ, એના અત્યારે ડીજી છે સંજય અરોરા. નેશનલ સિક્યુરિટી ગાર્ડ, એના અત્યારે ડીજી છે એમ એ ગણપતિ. અને
બાકી રહ્યું હવે સશસ્ત્ર સીમા બળ, એના છે અત્યારે ડાયરેક્ટર જનરલ કુમાર રાજેશચંદ્ર. તો આટલા આપણે યાદ રાખવાના છે, એક એક પોઈન્ટ અગત્યના છે પરીક્ષા માટે, બરાબર? તો આપણે યાદ રાખીશું. ચાલો, એના પછી હાલમાં જ ભક્ત કવિ નરસિંહ મહેતા વિશ્વવિદ્યાલયના વૈજ્ઞાનિકો એમણે નીચેનામાંથી શેની એક પ્રજાતિ શોધી કાઢી છે? ભક્ત કવિ નરસિંહ મહેતા વિશ્વવિદ્યાલય એના વૈજ્ઞાનિકો છે, એને એક મકોડાની પ્રજાતિ શોધી કાઢી છે. તો ઓપ્શન બી આપણો આન્સર આવશે. મકોડાની નવી પ્રજાતિ ભક્ત કવિ નરસિંહ મહેતા વિશ્વવિદ્યાલયના વૈજ્ઞાનિકોએ શોધી કાઢી છે. આ પ્રજાતિને નામ શું આપેલું? પ્રજાતિને નામ આપેલું નરસિંહ મહેતાએ. શું નામ આપ્યું? નરસિંહ મહેતાએ નામ આપ્યું. કેની પ્રજાતિને? તો કે મકોડાની પ્રજાતિને. ઓકે. અને બાકી નરસિંહ મહેતા છે ભક્ત કવિ તરીકે ઓળખવામાં આવે છે. 15મી સદીમાં એમનો જન્મ થયેલો. ક્યાં થયેલો? ભાવનગરમાં તળાજા ખાતે. તો પ્રશ્ન પરીક્ષાની અંદર ઘણીવાર પૂછાયેલો નરસિંહ મહેતાનો જન્મ ક્યાં થયેલો? ભાવનગરમાં તળાજા ખાતે. ચાલો, એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ ઇન્ટરનેશનલ જીઓલોજીકલ કોંગ્રેસ એના કેટલામાં સંસ્કરણનું આયોજન કરવામાં આવેલું? તો ઇન્ટરનેશનલ જીઓલોજીકલ કોંગ્રેસ છે, બરાબર, એનું હાલમાં જ 36મા સંસ્કરણનું આયોજન કરવામાં આવેલું છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ ઇન્ટરનેશનલ જીઓલોજીકલ કોંગ્રેસનું 36મું સંસ્કરણ છે, જેનું આયોજન હાલમાં જ કરવામાં આવેલું છે, બરાબર. આનું આયોજન ક્યાં થયેલું એવું પણ પૂછે. તો આનું આયોજન ભારતમાં થયેલું. ભારતમાં કયા સ્થળે થયેલું? નવી દિલ્હી ખાતે થયેલું. તો આ પણ યાદ રાખીશું. અને આની થીમ પૂછી શકે કદાચ પરીક્ષામાં, તો થીમ યાદ રાખીશું, Geosciences, the basic science for the sustainable future. આ એની થીમ છે, Geosciences, the basic science for the sustainable future. આ એની થીમ છે. ચાલો, એના પછીનો અગત્યનો ક્વેશ્ચન છે, હાલમાં જ કયા બે જંકશન વચ્ચે રેપિડ રેલ કોરિડોરનું નિર્માણ કરવામાં આવેલું છે? રેપિડ રેલ કોરિડોર ચાલ્યો છે અત્યારે દિલ્હીથી મેરઠ વચ્ચે, અને આ દિલ્હી, ગાઝિયાબાદ અને મેરઠ આવી રીતે જાય છે. દિલ્હીથી ગાઝિયાબાદ અને ગાઝિયાબાદથી મેરઠ. તો આ રીતે જાય છે આખો કોરિડોર. તો દિલ્હી મેરઠ રેપિડ રેલ કોરિડોર, એનું લોન્ચિંગ કોણે કરેલું એવું પૂછે તો નેશનલ કેપિટલ રિજનલ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશન એમના દ્વારા, NCRTC દ્વારા છે આનું લોન્ચિંગ કરવામાં આવેલું. આ કોરિડોર છે એમાં ટ્રેન છે 5 થી 10 મિનિટની અંદર જ છે 180 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પકડી લે છે. અને દિલ્હીથી મેરઠ વચ્ચેનું અંતર જે છે, બરાબર, એ 55 મિનિટની અંદર કપાઈ જશે. 14 સ્ટેશનો સાથે કવર થશે આની અંદર. અને આ કોરિડોરની કુલ લંબાઈ કેટલી એવું પૂછે તો કોરિડોરની કુલ લંબાઈ છે 82 કિલોમીટર. મીટર નહીં, 82 કિલોમીટર. તો માત્ર 55 મિનિટની અંદર આટલું ડિસ્ટન્સ છે કવર થઈ જશે. તો આગળ વધશું. હવે જોઈએ ક્વિક ન્યૂઝ. તો ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, તાજેતરમાં કયા રાજ્યમાં વિદેશી વૈજ્ઞાનિકો માટે 100 કરોડથી વધુના રોકાણ ઉપર છે કંપનીનો 51% હિસ્સો ખરીદવો ફરજિયાત કર્યો છે? તો હાલમાં જ આ જમ્મુ કાશ્મીર માટે આ રૂલ લાગુ કર્યો છે. કોઈ પણ વિદેશી નિવેશકો છે તો 100 કરોડથી વધુ રોકાણ કરવું હોય જમ્મુ કાશ્મીરની અંદર કોઈ કંપનીમાં, તો એને કંપનીનો 51% હિસ્સો ખરીદવો પડશે. હું અહીંયા તમને સમજાવું શું કહેવા માંગે છે. માની લો કે કોઈ કંપની છે, બરાબર, એ પોતાની વેલ્યુ લગાડે છે $300, બરાબર. હવે કોઈ વિદેશી નિવેશક છે, એને એમાં $120 ઇન્વેસ્ટમેન્ટ કરવું છે, તો શું એ કંપનીમાં $120 ઇન્વેસ્ટમેન્ટ કરી શકશે? નહીં. શું કામ નહીં? કેમ કે 100 કરોડથી વધારે જો કંપનીની વેલ્યુ 100 કરોડથી વધારે ઇન્વેસ્ટમેન્ટની વેલ્યુ હોય, બરાબર, તો એમાં જે રોકાણકાર છે વિદેશી નિવેશક, બરાબર, એને કંપનીનો 51% જેટલો હિસ્સો ખરીદવો ફરજિયાત કર્યો છે. એટલે એને આના 51% કરવા જઈએ તો 150 થી વધારે થાય, બરાબર, 152 જેવું થાય, બરાબર. તો 152 કરોડ રૂપિયાનું રોકાણ કરવું પડે. જો એને 100 કરોડથી વધારે રોકાણ કરવું હોય તો 120 કરોડ ના કરી શકે, એને ડાયરેક્ટલી 152 કરોડ અથવા તો એનાથી વધારે રોકાણ કરવું પડે, બરાબર. તો આ રૂલ છે જમ્મુ કાશ્મીરની અંદર છે, વધારે વિદેશી રોકાણ આવે એ માટે આ રૂલ ત્યાં લાગુ કર્યો છે, બરાબર. તો બાકી કોઈને 80 કરોડ કરવા છે ઇન્વેસ્ટ આ કંપનીની અંદર તો એ 100% કરી શકે, 90 કરોડ કરવા છે તો પણ કરી શકે, 99 કરોડ કરવા છે તો પણ કરી શકે. પણ જો 100 કરોડ કે તેથી વધારે કરવું હોય તો એને 51% હિસ્સો ખરીદવો ફરજિયાત છે.
ખ્યાલ આવી ગયો? આ વસ્તુ સમજાણી તમને? તાજેતરમાં રાષ્ટ્રીય ઈ ગવર્નન્સ ડિવિઝન એના સીઓ કોણ બન્યા છે? સીધો ક્વેશ્ચન છે. રાષ્ટ્રીય ઈ ગવર્નન્સ ડિવિઝનના સીઓ છે અત્યારે અભિષેક સિંહ. એના પછીનો ક્વેશ્ચન છે સિંગાપોર વેઇટ લિફ્ટિંગ ચેમ્પિયનશિપ, એમાં ભારતના કયા ખેલાડીએ ગોલ્ડ મેળવેલો? તો આ પણ ડાયરેક્ટલી સીધો ક્વેશ્ચન છે. મીરાબાઈ ચાનુ એમણે સિંગાપોર વેઇટ લિફ્ટિંગ ચેમ્પિયનશિપમાં ગોલ્ડ મેડલ મેળવેલો અને તેઓ કયા રાજ્યના ખેલાડી છે એવું પૂછે તો મણિપુર રાજ્યના ખેલાડી છે. હાલમાં જ ઝાકિર હુસેન રોઝ ગાર્ડન ખાતે છે હાલમાં જ રોઝ ફેસ્ટિવલની ઉજવણી કરવામાં આવેલી. આ કયા શહેરમાં આવેલું છે? બરાબર, પર્સનલી અહીંયા ગયેલો છું રોઝ ગાર્ડનની અંદર, ચંદીગઢમાં આવેલું છે. બહુ સરસ મજાનું ગાર્ડન છે. બરાબર, ગુલાબોથી આખું ગાર્ડન છે, ભરપૂર છે. તો ઝાકિર હુસેન રોઝ ગાર્ડન આ એનું પૂરું નામ છે. ત્યાં રોઝ ફેસ્ટિવલની ઉજવણી કરવામાં આવેલી. ગુલાબના ફૂલથી છે જુદી જુદી ચિત્રાત્મક આકૃતિઓ ત્યાં બનાવવામાં આવેલી હતી. હાલમાં જ 42મી સિનિયર નેશનલ સાયકલ પોલો ચેમ્પિયનશિપ છે એનું આયોજન કયા સ્થળે કરવામાં આવ્યું હતું? તો 42મી સિનિયર નેશનલ સાયકલ પોલો ચેમ્પિયનશિપનું આયોજન મૈસૂર ખાતે કરવામાં આવ્યું હતું અને આમાં વિજેતા કોણ બન્યું? એરફોર્સ છે આમાં વિજેતા બનેલી હતી. હાલમાં જ વિષ્ણુ વામન શિરવાદકર એમની જન્મ જયંતિ છે 27 ફેબ્રુઆરી ઉજવાયેલી હતી. એમની જન્મ જયંતિને કઈ ભાષાના દિવસ તરીકે ઉજવાય છે? તો વિષ્ણુ વામન શિરવાદકર છે એમની જન્મ જયંતિ છે એ મરાઠી ભાષા દિવસ તરીકે ઉજવાય છે. તો આન્સર આવશે મરાઠી ભાષા દિવસ 27 ફેબ્રુઆરીએ જતું. હાલમાં જ છે કયા રાજ્યે 26મી ફેબ્રુઆરીથી લઈને 1 માર્ચ સુધી પોતાના વાર્ષિક ઉત્સવ વિવા કાર્નિવલની ઉજવણી કરી? વિવા કાર્નિવલ છે કોનો ઉત્સવ છે? ગોવાનો છે. બરાબર, જેમ કે આપણે કાંકરિયા કાર્નિવલ ને એવું બધું ઉજવીએ છીએ તો એવું ગોવામાં વિવા કાર્નિવલ નામનો વાર્ષિક ઉત્સવ ઉજવાય છે. 26 ફેબ્રુઆરીથી લઈને 1 માર્ચ સુધી એ લોકોએ ઉજવેલો હતો. હાલમાં જ છે ભારતમાં જામફળની નિકાસમાં 2013 બાદ છે કેટલા ટકા વૃદ્ધિ જોવા મળી છે? 2013 બાદ છે જામફળની નિકાસમાં 260% વૃદ્ધિ જોવા મળી છે. 2020-21 ની અંદર વાત કરીએ તો ભારતે છે કયા દેશને સૌથી વધુ ફળોની નિકાસ કરી એવું પૂછે તો બાંગ્લાદેશને 2020-21માં. ગિફ્ટ સિટીમાં પોતાનું કાર્યાલય ખોલનાર સૌપ્રથમ બેંક કઈ બની? તો ન્યૂ ડેવલપમેન્ટ બેંક. આ કોની બેંક છે? બ્રિક્સ દેશોની બેંક છે. તો ન્યૂ ડેવલપમેન્ટ બેંક છે એમણે પોતાનું કાર્યાલય ગિફ્ટ સિટીમાં ખોલ્યું. ગિફ્ટ સિટી ક્યાં આવેલું? ગુજરાતના ગાંધીનગરમાં. ચાલો એના પછીનો ક્વેશ્ચન છે હાલમાં જ ઇમ્નાતી નામનું વાવાઝોડું છે એ કયા દેશમાં આવેલું છે? તો માદાગાસ્કરની અંદર આવેલું છે. માદાગાસ્કરમાં છે બરાબર ગાંધીજીની એક ટ્રાયેંગલ છે, ગ્રીન ટ્રાયેંગલ, એનું પણ ઉદ્ઘાટન કરેલું હતું ત્યાંના રાજદૂતે. બરાબર, અને માદાગાસ્કર છે ત્યાં વાવાઝોડું આવેલું છે ઇમ્નાતી નામનું. અને માદાગાસ્કરની અંદર છે અગાઉ પણ 2 વાવાઝોડા આવી ગયા જે ખૂબ જ ભયાનક હતા. તો માદાગાસ્કરમાં એક બત્સીરાય નામનું વાવાઝોડું આવેલું હતું અને એક એના નામનું વાવાઝોડું આવેલું હતું. તો આ 2 વાવાઝોડા યાદ રાખજો પરીક્ષાની અંદર જે પણ પૂછે. બરાબર, ક્યાં આવેલું? આન્સર એક જ છે, માદાગાસ્કર. હાલમાં જ પ્લાન્ટ આધારિત કોવિડ વેક્સિન બનાવનાર વિશ્વનો સૌથી પહેલો દેશ કયો બન્યો છે? તો કેનેડા છે. કેનેડાએ પ્લાન્ટ એટલે કે જે વનસ્પતિના છોડવાઓ છે તો એમાંથી COVID-19 ની વેક્સિન બનાવી છે. બરાબર, તો પ્લાન્ટ આધારિત વેક્સિન બનાવનાર વિશ્વનો સૌથી પહેલો દેશ બન્યો કેનેડા. અને આ વેક્સિનનું નામ પણ છે, નામ પણ યાદ રાખીશું આપણે, કોવિફેન્સ નામ આપવામાં આવેલું છે. આ વેક્સિનને શું નામ આપેલું છે? કોવિફેન્સ. વનસ્પતિમાંથી તૈયાર થઈ છે આ વેક્સિન. હાલમાં જ લેહ ખાતે આયોજિત 15મો રાષ્ટ્રીય આઈસ હોકી ચેમ્પિયનશિપ CEC કપ એનું ટાઇટલ કોણે જીતેલું? તો આનું ટાઇટલ જીતેલું લદ્દાખ સ્કાઉટ છે. લદ્દાખ સ્કાઉટ છે આનું ટાઇટલ જીતેલું. તો આન્સર આવશે લદ્દાખ સ્કાઉટ્સ. બાકી વિડીયો 21મી માર્ચનો અહીંયા પૂરો થાય છે અને મને ખુશી છે કે મેં જેટલો ગેપ પાડેલો હતો બરાબર મારી હેલ્થના કારણે એ બધો જ ગેપ આજની સાથે 21મી માર્ચના વિડીયો સાથે અહીંયા કવર થઈ જાય છે. બરાબર, હવે જે વિડીયો બાકી રહે છે આવતીકાલે મર્જ કરી દઈશ. બરાબર, અત્યારે પોસિબિલિટી નથી હવે રેકોર્ડ કરવાની. તો આવતીકાલના વિડીયોની અંદર તમને બંને દિવસના કરંટ અફેર છે ભેગા મળી જશે. ગેપ જેટલો હતો એ કવર થઈ ગયો છે અત્યારે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.